अमोल नाव सांग पाळण्याच्या तुमची नावाची सांग प्रभूने पानामा पदरवलीचे राजेंद्र सुमतीलांच्या घरात पुढे या ते काळे देवो ते समय श्रमण संगोपन महावीर स्वामी गर्भमा आल्या बाद त्यारे ग्रोष्म ऋतू शांती हती चैत्र मासना शुक्ल पक्षनो 13वा दिवस होतो चैत्र सुद 13ना दिवसे प्रभूना गर्भमा आल्याने कुल 9 मास आणि 7.5 दिवस पसंत आता पद्धान कीर्तने गर्भकाळ समान नदी ते अतिरेकचे परमात्माला नाम पेला श्री ऋषभदेव पेला श्री ऋषभदेव 9 मास 4 दिवस तीजा श्री अजितात 8 मास 15 दिवस चौथा श्री अभिनंदन स्वामी संभवनाथ 9 मास 6 दिवस चौथा श्री अभिनंदन स्वामी 8 मास 28 दिवस छठा श्री 5वा श्री सुमतीनाथ 9 मास 6 दिवस छठा श्री पद्म प्रभु स्वामी 9 मास 6 दिवस 7मा श्री सुपार्श्वनाथ 9 मास 6 दिवस 8मा श्री चंद्र प्रभु स्वामी 9 मास 7 दिवस 9मा श्री सुविधिनाथ 8 मास 26 दिवस 10मा श्री सिद्धनाथ 9 मास 6 दिवस
11 માસની શ્રેયાંસના 9 માસ 6 દિવસ 12 માસની વાસુપૂજ્ય સ્વામી 8 માસ 20 દિવસ 13 માસની ભીમરનાથ 8 માસ 21 દિવસ 14 માસની અનંતનાથ 9 માસ 21 દિવસ 15 માસની ધર્મનાથ 8 માસ 26 દિવસ 16 માસની શાંતિનાથ 9 માસ 6 દિવસ 17 માસની કુંથુનાથ 9 માસ 5 દિવસ 18 માસની અરનાથ 9 માસ 8 દિવસ 19 માસની મલ્લીનાથ 9 માસ 7 દિવસ 22 માસની મોહી સુબ્રત સ્વામી 9 માસ 8 દિવસ 21 માસની નવીનાથ 9 માસ 8 દિવસ 22 માસની નેમિનાથ 9 માસ 8 દિવસ 23 માસની પાર્શ્વનાથ 9 માસ 8 દિવસ 24 માસની મહાવીર સ્વામી 9 માસ 7 દિવસ આલવા સ્વામી એ તમને આડવો હતા પ્રભુ મહાવીર દેવના તારક આત્માના જન્મ વખતે જ્યોતિષ શાસ્ત્રાનુસાર 7 ગ્રહો ઉચ્ચ સ્થાનમાં હતા તે આવી રીતે મેષ રાશિમાં સૂર્ય 10 અંશનો હતો વૃષભ રાશિમાં ચંદ્ર 3 અંશમાં હતો મકર રાશિમાં મંગળ 28 અંશનો હતો કન્યા રાશિમાં બુધ 15 અંશનો હતો કર્ક રાશિમાં ગુરુ 5 અંશનો હતો મીન રાશિમાં શુક્ર 27 અંશનો હતો तुला राशीમાં शनि 20 અંશનો હતો મંદ અને સુગંધિત પવન વાતો હતો કોયલ ગુંગા ચોર ગાદી ચકલી કોરોના પણ જય વિજયના સૂચક શબ્દોથી બધી જાતના શુભ શકુન થતા હતા પૃથ્વી ધનધાન્યથી સમૃદ્ધ હતી સુખાળ પ્રવર્તતો હતો દેશના લોકોના મનમાં આનંદ પ્રમોદ અને હર્ષનો સાગર ઉમટ્યો હતો ત્યારે મધ્યરાત્રિના સમય ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર સાથે ચંદ્રના યોગ સમય આરોગ્ય સંપન્ન તે ત્રિશલા દેવીએ નિરોગી અને સ્વસ્થ એવા પુત્રોને જન્મ આપ્યો
सगळी मिळून जा आता. जे राहिले असतील ते सगळे मिळून जा इथं. अर्धा राग त्याचं स्वप्न चालू. विजूभाईलाच माहिती. हा गावाच्या मुख्य भैया नमो Bye.